ભારત એટલે તહેવારોનો દેશ હતો. મીઠાઈ વગર તો તહેવાર અધૂરા છે. આજે આપણે રવાના એવા લાડુ બનાવીશું કે એકદમ ક્રીમી અને મખમલી મોઢામાં ગળી જાય તેવા. તો ચલો રેસીપી જોઈ લઈએ. જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, હું છું નિરાલી દુધાર. ટ્રેઝરફૂડના કિચનમાં તમારું સ્વાગત કરું છું. તો રેસીપીની શરૂઆત કરતા પહેલા એકવાર મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી બધી જ નવી રેસીપીની નોટિફિકેશન તમારા સુધી રેગ્યુલર પહોંચતી રહે. હવે કડાઈ લેવાની છે, તેમાં 1 કપ જેટલી મેં સોજી લીધી છે. તમે રવો પણ લઈ શકો અને મીડિયમ ફ્લેમ પર તેને શેકવાનો છે. હવે શેકીશું ને એટલે રવાનું ટેક્સચર એકદમ બદલાઈ જશે, તે ક્રિસ્પી થઈ જશે અને કોઈ પણ તેમાં ભેજ હોય તે દૂર થશે. અને આવું કરવાથી આપણા લાડુ પણ સરસ બનશે. હવે 2 થી 3 મિનિટ તેને શેકીને તેને આપણે એક પ્લેટમાં લઈ લેવાનું છે. તો હવે તેની અંદર આપણે એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરશું, એ છે ઘરની તાજી ફ્રેશ મલાઈ, કે જેનાથી જ આપણા લાડુ એકદમ ક્રીમી બનશે. એકવાર ટ્રાય કરજો, એટલા મસ્ત બનશે કે તમે ખાતા નહીં ધરાવ. તો આપણે છે ને ગરમ રવો હોય ને ત્યાં જ આ પ્રોસેસ કરવાની છે. તો એકદમ ગરમ રવો છે અને ધીમે ધીમે બધી જ મલાઈ તેમાં મેલ્ટ થઈ જશે અને રવા સાથે એકદમ સરસ તે મળી જશે. તો હવે મલાઈ એડ કર્યા બાદ આપણે તેમાં દૂધ એડ કરવાનું છે. તો અહીં મેં 1/3 કપ જેટલું દૂધ લીધું છે અને દૂધ પણ આપણે સેજ હુંફાળું હોય એવું ગરમ કરીને એડ કરવાનું છે. તો અહીં 1/3 કપમાંથી અડધું જ દૂધ એડ કર્યું છે. જરૂર પડશે તો આપણે વધારે એડ કરીશું. તો અહીં કુલ આપણે 1/4 કપ જેટલી જ દૂધની જરૂર પડશે અને 2 ટેબલ સ્પૂન જેટલું તેમાં બચી જશે. તો બધું જ દૂધ આપણે મિક્સ કરી લેવાનું છે અને સરસ રીતે જો દૂધ મિક્સ થઈ જાય ત્યારબાદ આ બધો જ રવો આપણે તેમાં પ્લેટમાં દાબી દેવાનું છે. તો આવું કરવાથી છે ને એકદમ સરસ રવો આપણો ફૂલી જશે. તો હવે રવો બધો જ દાબી દીધા બાદ આપણે તેની ઉપર એક પ્લેટને ઢાંકી દેશું. પરફેક્ટ રીતે દાબવાનું છે અને ઢાંક્યા બાદ તેને 15 મિનિટ એમનેમ સેટ કરવાનું છે. અને 15 મિનિટ બાદ જોઈએ તો સરસ રીતે રવો અહીં એકદમ સરસ ફૂલી ગયો છે અને બધું જ તેમાંથી દૂધ અને મલાઈ તેમાં શોષાઈ ગયા છે. તમે જોઈ શકો છો કે આવો એનું ટેક્સચર છે. અને જ્યારે આપણે આ પ્રોસેસ કરીએ ને ત્યારે આપણા લાડુ ખરેખર ખૂબ સરસ બનતા હોય છે. એક પ્રકારનો આપણે ધાબો દીધો છે અને મલાઈનો દીધો છે એટલે ટેસ્ટ તો એટલો સરસ આવશે. હવે 5 થી 6 ચમચી જેટલું ગરમ દૂધ લેવાનું છે. ચપટી કેસરને 15 મિનિટ માટે પલળવા દેવાનું છે એટલે સરસ મજાનો પીળો કલર આવી જશે કેસરનો. અને 3 ચમચી જેટલું દૂધ આપણે રવામાં એડ કરવાનું છે. 2 ચમચી સાઈડમાં મૂકવાનું છે, તેને આપણે પાછળથી યુઝ કરીશું. અને આ કેસરવાળું દૂધ આપણે રવામાં એટલું સરસ રીતે મિક્સ કરવાનું છે અને આપણો રવો પણ જે ડોની કન્સિસ્ટન્સીમાં જો આવી રીતે આવી જવો જોઈએ અને એકદમ મુલાયમ બની જવો જોઈએ. અને ત્યારબાદ થોડું એવું આપણે રવાને મિશ્રણ હાથમાં લેવાનું છે અને આવી રીતે ગોળ બોલ્સ વાળી લેવાનું છે અને સેજ તેને પ્રેસ કરવાનું છે. અને ત્યારબાદ ફોકની મદદથી તેમાં કાણા કરવાના છે. આ રીતે પણ તમે કરી શકો. અને બીજું કે આ રીતે છે ને આપણે તમારે મુઠ્ઠી વાળવાની, એટલે આ રીતે મુઠિયાનો શેપ આવશે. તો જે શેપ તમને ફાવે, તમને ગમે એ પ્રમાણે તમે કરી શકો છો. તો મેં અહીં છે ને મુઠિયા વાળ્યા છે, તમે જોઈ શકો છો. અને આ રીતે બધા જ મુઠિયા વાળી લેવાના છે. અને ત્યારબાદ તેલને આપણે ચેક કરવાનું છે. તો થોડું મિશ્રણ અંદર એડ કરીએ એટલે થોડી જ વારમાં ઉપર આવે એવું તેલ ગરમ કરવાનું છે. એકદમ ઉપર નહીં આવવું જોઈએ. જો એકદમ ઉપર આવશે તો મુઠિયા લાલ થઈ જશે. તો અહીં જો આપણે કેસરવાળા મુઠિયા કદાચ ન કરવા હોય તો તમે એલચી પાવડર નાખીને પણ કરી શકો છો, પરંતુ કેસરવાળા આ લાડુ બનશે તેનો ટેસ્ટ વધારે સરસ આવશે. હવે તેને આપણે મીડિયમ ગેસ પર જ ફ્રાય કરીશું. તો મુઠિયા જો એકદમ લાલ નથી કરવાના, થોડા રેડિશ કલર પકડે એ રીતે આપણે ફ્રાય કરીશું. તો તેનો યલો કલર છે ને તે મેન્ટેન રહેશે. તો તમે જોઈ શકો છો કે આ રીતે મુઠિયા સરસ રીતે થોડા એવા રેડિશ થાય એવા આપણે ફ્રાય કર્યા છે. અને તેને હવે ગરમા ગરમ આપણે ઠંડા કરવાના છે. તો થોડો ભૂકો કરી લેશું અને થોડી વાર માટે ઠંડા થઈ જાય ત્યારબાદ જ તેને આપણે ગ્રાઇન્ડ કરીશું. તો મિક્સર જારમાં એડ કરી દેવાના છે. બધા જ મુઠિયા ઠંડા થઈ ગયા છે. અને હવે આપણે તેમાં અડધા કપ જેટલી ખાંડ નાખીશું અને 4 ચમચી જેટલું ડ્રાય દેશી કોકોનટનું છીણ તૈયાર મેં લીધું છે તે જ એડ કર્યું છે. અને તેને હવે આપણે ગ્રાઇન્ડ કરવાનું છે. એકદમ આમ સતત ગ્રાઇન્ડ નથી કરવાનું, અટકીને જ ગ્રાઇન્ડ કરવાનું છે. અને તેમાં હવે મેં 1/4 કપ જેટલી બદામની ફ્લેક્સ અને 1/4 કપ જેટલી પિસ્તાની ફ્લેક્સ સાથે 3 ચમચી જેટલી પીળી દ્રાક્ષ નાખી છે. તમે કાળી પણ લઈ શકો. અને જે 2 ચમચી જેટલું કેસરવાળું દૂધ આપણે વધારી રાખ્યું હતું તે એડ કરવાનું છે. અને અહીંયા મેં 4 ચમચી જેટલું એટલે કે 1/8 કપ જેટલું ગરમ કરેલું ઘી નાખ્યું છે. અને તેમાં હવે આપણે મિક્સ કરી લેવાનું છે. જો જરૂર પડે તો ફરીથી તમે 2 ચમચી જેટલું દૂધ અથવા ઘી પણ એડ કરી શકો છો. તો અહીં સરસ રીતે આવી રીતે જુઓ બાઇન્ડિંગ આવીને લાડુ બની જવો જોઈએ.
તો આ રીતે તમે લાડુને મુઠ્ઠી વાળીને પણ બનાવી શકો અને હાથમાં લઈને તમે થોડું થોડું પ્રેસ કરીને પણ તમે લાડુને બનાવી શકો છો. જો આવી રીતે બનાવી શકો છો. અને હવે જો તમારે લાડુને લાંબા સમય માટે સાચવવા છે તો તમારે મુઠિયા તળ્યા બાદ જે આપણે કેસરવાળું દૂધ એડ કર્યું તે નહીં નાખવાનું, ઓનલી ઘીમાં જ બનાવવાના. અને તો તમે આ લાડુને લાંબા સમય માટે સાચવી શકો છો. બહાર તમે ઘરના ટેમ્પરેચરે લાડુને 2 દિવસ અને ફ્રીજમાં તમે મહિનો સાચવી શકો છો. તો જરૂરથી કોઈ પણ ફેસ્ટિવલમાં કેસરની ફ્લેવરવાળા અને ડ્રાયફ્રૂટની ક્રંચવાળા આ રવાના લાડુ એકવાર ટ્રાય કરજો. ખરેખર તમને ખૂબ જ ગમશે અને તમારું મન ખુશ થઈ જશે. તો તમે પણ જે મેં મેથડ બતાવી છે એ પ્રમાણે રવાના લાડુ બનાવશો તો એકદમ પરફેક્ટ મારી જેવા તમારા રવાના લાડુ થશે. અને રેસીપી ગમી હોય તો વધુમાં વધુ શેર કરો જેથી બીજાને પણ ઉપયોગી થઈ શકે. અને રેસીપીમાં એક લાઇક અને કમેન્ટ આપી દેજો. અને ફરી મળીશું આવી જ એક નવી ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ. થેન્ક યુ ફોર વોચિંગ.